super kata bintang itu itu orang angin kan sesuatu bisa dengan apa yang sudah sih bisa lo gas tertata kini dengan sudah sih bisa lo air gas kalau sih bagaimana sudah sih lo pakai sih to pelah besi lo pun guna pun sah kelihye ustad esu ya bija baras esu ya itu dhanam kare kare sebut pada no sah bija no tad dhanam ustad marah lo bija ane પાકના હાથમાં ગયેલું ધન જ્યારે ધનની અદૃષ્ટિ થાય ત્યારે તે વિદ્યા કે ધન અપકમમાં નથી વૃક્ષમ ફલાંતિ ભાતિ વૃક્ષમ ધુનેતે કપિહ વૃક્ષે વારેતે તાપમ જલમ વૃક્ષાય દેતે વૃક્ષો ફળોથી શોભે છે વૃક્ષને વરો ફલાવે છે વૃક્ષ તાપ હરે છે વૃક્ષને જળ અપાય છે વૃક્ષે કતા વૃક્ષક પતંતી પ્રણાલી વૃક્ષસ્ય પ્રસારો મહાન વૃક્ષે કલહારી કુદંતી વૃક્ષ ધનયસી કુતલે આ ધરતી પર વૃક્ષનું મહિમા કે કુસે તેનો જે આ પ્રસ્તુત શ્લોકમાં સમજૂતી છે સમજવાનું છે તો પહેલા આપણે તેના શબ્દ જોઈએ વૃક્ષ ઉષ્પતિ ઉષાને ઉષ્પતિ પતંતિ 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 એટલે પડે છે કા પડતી પણ પણ પાંદડા વૃક્ષસ્ય વૃક્ષનો પ્રસારો ફેલાવો મહાન મોટો છે વૃક્ષે વૃક્ષ પર ખગા અંકી અથવા પક્ષીઓ નિકુંજંતી કુંજન કરે છે અથવા કલરવ કરે છે કલરવ એટલે અવાજ કરે છે વૃક્ષ વૃક્ષ ધન્યસી ધન્ય છે પુતલી પુતળ લે ધરતી પર ધરતી પર વૃક્ષ ધન્ય છે તો વિદ્યાર્થી મિત્રો પહેલા આપણે એનું ભાષાંતર કરીએ વૃક્ષાસ પતતિ પ્રણાનિ વૃક્ષસ્ય પ્રસારો મહાન વૃક્ષે કલહારિ કુદંતિ વૃક્ષે ધન્યોસિ ઉતલે વૃક્ષ પર વૃક્ષ પરથી પંદરા પડે છે વૃક્ષસ્ય પ્રસારો મહાન વૃક્ષનો ફેલાવો મોટો છે વૃક્ષે કલારી વજંતી વૃક્ષ ધન્યસી કુતરે વૃક્ષ પર પક્ષીઓ કલરવ કરે છે અને તેથી આ પૃથ્વી પર વૃક્ષ ખરેખર ધન્ય છે જેની અંદર વૃક્ષનો મહિમા વર્ણવવાની અંદર આ શ્લોકની અંદર વૃક્ષ વગર આપણું જીવન અશક્ય છે ત્યારે મેં કહ્યું પણ અગાઉ કીધું હોય કે વૃક્ષ આપણને આપણા જીવનની અંદર અમૂલ્ય વસ્તુ પરમાત્માની ભેટ કરેલી છે પરમાત્માએ આપણને અમૂલ્ય રત્ન તરીકે આપ્યું છે જે વૃક્ષ આપણા જીવનની અંદર જે આપણે જીવન ક્રિયાની અંદર ઉપયોગી છે જેના દ્વારા આપણે જીવન શકીએ છીએ જેની અંદર આપણે વૃક્ષથી આપણને પ્રથમ જરૂરિયાત ઉપયોગ કરે છે હવા પૂરી પાડે છે બીજા નંબરમાં ફળ આપે છે પાંદડા આપે છે અને સાથે સાથે તે અગ્નિ માટે લાકડા પણ આપે છે વૃક્ષ પોતે સ્વાર્થી પરાવર્તી છે બીજાના માટે ઉપયોગી છે પોતાના માટે છતાં આપણે અત્યારે વૃક્ષનો ઉછેર ઓછો કરી દીધો છે વૃક્ષનું જતન
ને પરછેદન થઈ ગયું છે વૃક્ષો કપાઈ રહ્યા છે આ સૃષ્ટિ પર જેટલી વાર વૃક્ષ છે તેટલી વાર જીવન સારું છે શક્ય છે વૃક્ષો ઓછા થશે તેમ તેમ જીવન એકદમ મહાન મોટી મુશ્કેલી ઊભી થતી હશે આપણા જીવનમાં જરૂરી વસ્તુ પૂરતી થશે નહીં જેને આપણે જાણીએ છીએ કે ફળ પાંદડા ઔષધો પણ વૃક્ષોમાંથી થાય છે જ્યારે અત્યારના સમયમાં નહીં પહેલાના સમયની અંદર વૃક્ષોથી જ આપણી ઔષધો બનતી જેને આપણું સ્વાસ્થ્ય સારું રહેતું કેમિકલ યુક્તથી દવા અત્યારે આપણે કેમિકલ વાળી દવા લઈએ છીએ એ વધારે આળસ કરે છે તાત્કાલિક પરિણામ મળી જાય છે પણ શરીરની અંદર બીજી નુકસાન પણ થતું જોવા મળે છે આપણે વિદ્યાર્થી મિત્રો સમજતા હાસ્ય સમજીએ છીએ છતાં પણ જે જૂની પ્રણાલીનો ઉપયોગ કરતા વડી લોકો કે દાદા સવાલનો લીમડા અથવા બાવળ નહીં બાવળનો લીમડો કોણ લેવા જાય અત્યારે તો કોલેજ આઈડિયાની બજારમાંથી ફ્રેશ લઈ જવા પણ તે કરતા જીવનની અંદર જે બાવળ અને લીમડાના દાંત કરતા લોકો તેમનું દાંત સટા જીવનમાં સારું હતું રોગ પણ મળતા નહીં કેમ કે જેની અંદર તાકાત એવી આપણે તેને પશ્ચિમી સંસ્કૃતિ તરફ જઈ રહ્યા છે અને જે આપણી જરૂરિયાત છે એને દૂર કરી રહ્યા છે એટલે વૃક્ષ આપણા જીવનમાં કેટલું ઉપયોગી છે એ આપણે સમજી ચૂક્યા છો તો વિદ્યાર્થી મિત્રો આપણે આગળનું શ્લોક જોઈએ ન કચિત કસ્યચિત રિપુ મિત્રમ ન કસ્ય ચિત કસ્યચિત રિપુ વ્યવહારેણ જાયતે મિત્રની વ્યવસ્થા न जनति घन नो ना नहीं कस्य चित्त कोई कस्य चित्त मित्रम કોઈનો મિત્ર ન જન્મથી કશેથી કોઈનો કશેથી ક એટલે કોઈનો રિપુ શત્રુ એટલે કે દુશ્મન કોઈ કોઈનો કોઈ મિત્ર નથી કોઈ કોઈનો મિત્ર નથી કોઈ કોઈનો શત્રુ નથી વ્યવહારથી જાય છે થાય છે અથવા બને છે મિત્રાણી મિત્રો રિપસ્તા શત્રુઓ આપણે જીવનમાં આપણે જાણીએ છીએ મિત્ર કોને બનાવો શત્રુ કોને એને સમજવા શ્લોક છે જેની અંદર આપણે જોઈ લઈએ ન કસ્યચિત્ત કસ્યચિત્ત મિત્રમ ન કસ્યચિત્ત કસ્યચિત્ત રિપુઃ
વ્યવહારને થાય તે મિત્રની વ્યવસ્થા કોઈ કોઈનો મિત્ર નથી કોઈ કોઈનો શત્રુ નથી વ્યવહારને થાય તે મિત્રની વ્યવસ્થા વ્યવહારથી મિત્રો અને શત્રુઓ થાય છે આપણે જીવનને સમજી શકીએ મિત્રો કે જેની અંદર મિત્રતા કેવી રીતે થાય છે શત્રુતા કેવી રીતે થાય છે એટલે કે દુશ્મનાવટ કેવી રીતે થાય છે આપણો જેવો વ્યવહાર કદાચ આપણે છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરી ચૂક્યા છે જેવો આપણું મન તેવી આપણી વાણી વાણી તેવી ક્રિયા આ ત્રણ આપણે જેવા છે એવો આપણો વ્યવહાર છે આપણે સાત વાર અભ્યાસ કર્યો છે પણ આઠ નવ વાર છે વ્યવહાર સાત વાર સાત દિવસ માટે છે અને આઠ નવ વાર છે ને તે આપણા જીવન માટે છે વ્યવહાર એટલે કે જીવનની અંદર તમે કેવી કેવી રીતે વ્યવહાર કરો છો એના આધારે જીવન ચાલે છે જીવન ચાલે એટલે કે તેની જે ક્રિયાથી આપણી સાથેના સંબંધો બને એટલે મિત્ર કેવી રીતે બને છે શત્રુ કેવી રીતે બને છે એ આપણે અભ્યાસ કરવો મિત્ર કોને કેવી રીતે જે તાળી મિત્ર અને મળે પણ મિત્ર એવો શોધવો જે ઢાળ સરીખો હોય ત્યારે યુદ્ધ સમયે આપણી પાઠ્ય ઉપરે જ્યારે દુઃખ સંકટ આવે છે ત્યારે આપણને મિત્ર અધિરાગ કરે પણ કામમાં આવે મિત્ર કહેવાય તાળીમાં આપી જતા મિત્ર આપણને ક્યારેક શત્રુતા પણ ઉભી કરાવી શકે છે આપણે કોની સાથે કેવો વ્યવહાર કરીએ છીએ એના આધારે મિત્ર અને શત્રુતા જોવા મળે છે તે વિષયમાં આપણે આટલા સુધી અભ્યાસ રાખીશું ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો આ સપ્તાહ બધા રાખી અને બે સુધી પાસ અંદર તૈયાર કરી દેવું ધન્યવાદ